हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું 100% નવી રીતે બનેલું કારેલાનું શાક। ફ્રેન્ડ્સ, આ શાક બનાવવામાં નથી તમારે કારેલા બાફવા, નથી મસાલો કરવો કે નથી અલગથી મસાલો ભરવો। એકદમ નવા સ્વાદ સાથે અને નવી રીતે આ કારેલાનું શાક બિલકુલ કડવું નહીં થાય। ઘરમાં વડીલોને તો પસંદ આવશે જ, પણ બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે। વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા, ચાલો બનાવીએ નવા સ્વાદ સાથે કારેલાનું શાક। તો નવું અને સ્વાદિષ્ટ શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ દેશી કારેલા લીધા છે। ફ્રેન્ડ્સ, અહીંયા તમે જુઓ કે એકદમ તાજા અને દેશી કારેલા હેલ્થની દ્રષ્ટિએ વધારે ઉત્તમ છે, એટલે શક્ય હોય ત્યાં સુધી આ રીતે નાની સાઈઝના દેશી કારેલા લેવાના। આપણે કારેલા સમારી લેશું। અહીંયા કારેલા બંને બાજુથી કટ કરીને ઉપરથી ખાલી પાતળી એવી છાલ ઉતારવાની છે। ફ્રેન્ડ્સ, કારેલાનું શાક ઘણાને કડવું લાગતું હોય છે અને કડવા કારેલાના હિસાબે ઘણા લોકો કારેલા ખાવું પસંદ પણ નથી કરતા। પણ જો તમે મારી રીતે કારેલાનું શાક બનાવશો ને, તો ઘરમાં વડીલો તો વડીલો પણ ઘરના નાના બાળકો પણ તમને વીકમાં 2 વખત આ કારેલાના શાકની ડિમાન્ડ કરશે। તો એક કારેલા 4 ભાગ કરી લેશું અને આ રીતે પાકા બિયા છે ને એ અલગ કરી લેશું। કારેલાના ગરભનો ભાગ નથી કાઢવો, પણ મોટા મોટા બિયા છે ને એ બિયા કાઢી લેશું। એક કારેલાના 4 ભાગ કરી અને આ રીતે મીડિયમ સાઈઝના ટુકડા કરી લેશું। તો અહીંયા કારેલાના આ રીતે મીડિયમ સાઈઝના ટુકડા કરી લીધા છે। હવે સમારેલા કારેલા સાથે 1 ચમચી મીઠું ઉમેરશું અને 1 ગ્લાસ પાણી ઉમેરશું। જનરલ તમે કારેલાનું શાક બનાવતા હોય ને તો મીઠું ઉમેરી અને કારેલા રાખી દેતા હશો, પણ આ રીતે તમે મીઠાના પાણી સાથે કારેલા રાખશો ને એટલે કારેલામાં બિલકુલ કડવાશ નહીં થાય। ફ્રેન્ડ્સ, કારેલા જેટલા ચોળીને ધોવ ને એટલા કારેલામાંથી કડવાશ રિલીઝ થાય, પણ આ ટ્રીક સાથે તમે કારેલાનું શાક બનાવજો, તમારું શાક બિલકુલ કડવું નહીં થાય। અહીંયા મીઠાના પાણી સાથે આપણે કારેલા મિક્સ કરી દીધા છે ને, હવે માત્ર 5 જ મિનિટ આ કારેલાને રેસ્ટ આપશું। 5 મિનિટ પછી જોઈએ ને તો અહીંયા તમે જુઓ કે મીઠાના પાણીમાં રહેલા હોવાથી કારેલા થોડા સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો। આ રીતે મીઠાનું પાણી તરત જ ચડી જશે। હવે આ પાણી અલગ કરી અને આપણે 2 પાણીથી કારેલા વધારે ધોઈ લેશું। પણ ફ્રેન્ડ્સ, કારેલા ધોવામાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કારેલા હળવા હાથે આ રીતે જ આપણે ધોવાના છે। ઘણા લોકોનું એવું કહેવું હોય છે કે કારેલામાં ગમે એટલી પ્રોસેસ કરીએ ને તો પણ અમારું કારેલાનું શાક કડવું જ થાય, પણ ના, તમે જો મારી રીતે કારેલાનું શાક બનાવશો એટલે તમારું કારેલાનું શાક બિલકુલ કડવું નહીં થાય। તો હવે આ મીઠાનું પાણી કાઢી નાખશું અને વધારે 2 પાણીથી આ કારેલા આપણે ધોઈ લેશું। તો અહીંયા તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ કે હું ખાલી આ રીતે આંગળા જ ફેરવું છું। તો અહીંયા કારેલા આપણે સરસ ધોઈ લીધા છે, હવે શાક બનાવી લઈએ। તો શાક આપણે ડાયરેક્ટ કુકરમાં જ બનાવશું। તો ગેસ પર કુકરમાં તેલ ઉમેરશું। ફ્રેન્ડ્સ, આ શાકમાં આપણે વધારે તેલની પણ જરૂર નહીં પડે, ઓછા તેલમાં આ શાક વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે। તેલ ગરમ થાય ને એટલે 1/4 ટીસ્પૂન જેટલી રાઈ અને 1/4 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરશું। રાઈ જીરું થોડા ફૂટે ને એટલે ચપટી જેટલી હિંગ ઉમેરશું, સાથે 1 ચમચી વરિયાળી અને 1 ચમચી સફેદ તલ ઉમેરી દેશું। તલ અને વરિયાળી તેલ સાથે એકદમ સરસ સાંતળી લેશું। અહીંયા બધી સામગ્રી થોડી સંતળાઈ જાય ને એટલે અહીંયા 3 કાજુના ટુકડા લીધા છે। 3 કાજુના ટુકડા અને 15 થી 20 કિસમિસ ઉમેરી દેશું। બધી જ સામગ્રી સારી રીતે સાંતળી લેશું। અહીંયા કુકરમાં ઉમેરેલી બધી સામગ્રી સરસ સંતળાઈ ગઈ છે, તો 1 ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું અને સરસ ઢાંકણ ઢાંકી દેશું, જેથી ટમેટાના છાંટા બિલકુલ બહાર ના આવે। થોડી વાર પછી જોઈએ ને તો ટમેટાની પ્યુરી તેલ સાથે સરસ મિક્સ થઈ ગઈ છે। એક વખત બધું સારી રીતે હલાવી અને 1 ચમચી જેટલી લસણની ચટણી ઉમેરી દઈશું। તમે લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી શકો છો। લસણની ચટણી આ રીતે ઉમેરી દેશો ને એટલે લાલ મરચું બિલકુલ કાળું નહીં થાય અને લસણની ચટણીની એકદમ ફ્લેવર પણ આવશે। હવે થોડા બેઝિક મસાલા કરી લઈએ।
1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. ગેસની ફ્લેમ ધીમી રાખી અને બધા જ મસાલા એકદમ સરસ સાંતળી લઈશું. કારેલાનું શાક તો લગભગ આપણા બધાના ઘરમાં અનેક વખત બનેલું હોય છે અને બનાવવું જ જોઈએ. હું તો કહું છું કે વીકમાં 2 વખત કારેલા ખાવા જ જોઈએ. પણ ફ્રેન્ડ્સ, તમે રોજિંદા બનતા શાકમાં થોડો ફેરફાર કરો ને તો એ શાક તમારું વધારે સ્વાદિષ્ટ તૈયાર થાય. કારેલા બનાવવામાં થોડી ચીવટ રાખો ને તો તમારું કારેલાનું શાક બિલકુલ કડવું ના થાય. અહીંયા તમે જુઓ કે બધા જ મસાલા એકદમ સરસ સંતળાઈ ગયા છે અને કુકરમાં ઉમેરેલું બધું તેલ પણ છૂટું પડી ગયું છે. તો આ ટાઈમે આપણે સમારી અને ધોઈને રાખેલા કારેલા છે ને એ કુકરમાં ઉમેરી દઈશું અને કારેલા પણ મસાલા સાથે સારી રીતે સાંતળી લઈશું. હું ફ્રેન્ડ્સ, મારા લગભગ દરેક શાકની રેસીપીમાં ટકોર કરું છું કે મસાલા પ્રોપર સંતળાઈ જાય ને, તેલ છૂટું પડી જાય ત્યાં સુધી તમારે શાકને સાંતળી લેવાનું છે અને પછી પાણી ઉમેરવાનું છે. ઘણા લોકો એવી ભૂલ કરતા હોય છે કે શાક ઉમેરી અને તરત જ પાણી ઉમેરી દઈએ, એટલે શાકમાં જે મસાલા ઉમેરેલા છે ને એની ફ્લેવર બરાબર ના આવે, પરિણામે શાક ખાવા ટાઈમે ફીકું લાગે. ખાસ કરીને નવી નવી રસોઈ બનાવતા શીખતા હોય ને એના માટે તો મારી ચેનલ આશીર્વાદરૂપ છે, કારણ કે આપણી ચેનલમાં મેં લગભગ બધા પ્રકારના શાકની રેસીપી તમારી સાથે શેર કરેલી છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વચ્ચે વચ્ચે આ રીતે ઉપર નીચે કરતું રહેવાનું જેથી કારેલા મસાલા સાથે એકદમ સરસ સંતળાઈ જાય. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે મેં 2 થી 3 મિનિટ કારેલાને મસાલા સાથે એકદમ સરસ સાંતળી લીધા છે અને જોઈ શકો છો ને કે શાકમાં ઉમેરેલું બધું જ તેલ અત્યારે છૂટું પડી ગયું છે. એક વખત તમને ફરીથી મિક્સ કરીને પણ બતાવી દઉં. તમે જુઓ કે આ રીતે કારેલા મિક્સ કરું છું ને તો પણ શાકમાં ઉમેરેલું બધું તેલ છૂટું જ રહે છે. હવે અત્યારે કારેલા સાથે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેરી અને એક વખત આપણે બધું સરસ મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. સારી રીતે બધું મિક્સ થઈ જાય ને એટલે અહીંયા મેં 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ આ રીતે ઉપર છાંટી દેશું. ઉપર છાંટી અને આ રીતે ઉપર જ હળવા હાથે ચમચો ફેરવવાનો છે. ચણાનો લોટ તળિયા સુધી નથી જવા દેવાનો. આ રીતે તમે ચમચો ફેરવશો ને એટલે લોટ છે ને રસા સાથે સરસ મિક્સ થઈ જશે. આ રીતે કરશો ને એટલે ચણાનો લોટ બફાઈ પણ જશે અને તળિયે બિલકુલ ચોંટશે નહીં. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, બિલકુલ વધારવાની નથી. એકદમ ધીમા ગેસે આ શાક બનાવશો ને સ્વાદમાં મીઠું પણ બનશે અને તમારું કારેલાનું શાક બિલકુલ તળિયે ચોંટશે પણ નહીં. હવે કુકરનું ઢાંકણ પેક કરી દેશું અને કુકરમાં માત્ર 1 સીટી કરશું. એક જ સીટીમાં તમારા કારેલા સરસ બફાઈ જશે, કારણ કે 50% જેટલા કારેલા તો આપણે મસાલા સાથે સાંતળી લીધા છે. એટલે હવે કારેલાને આપણે 50% જ કૂક કરવાના છે. તો 1 સીટીમાં તમારું શાક તૈયાર થઈ જશે. શાક તૈયાર થાય પછી આપણે પાછળથી અલગથી 2 થી 3 મસાલા પણ ઉમેરવાના છે, એટલે વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા. અહીંયા કુકરમાં 1 સીટી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને હવા રિલીઝ થાય પછી આપણે આગળની પ્રોસેસ કરશું. અહીંયા કુકરમાં હવા રિલીઝ થઈ ગઈ છે. ઢાંકણ ખોલી અને જોઈએ તો વાવ ફ્રેન્ડ્સ, તમે જુઓ કે બધું જ તેલ સરસ છૂટું પડી ગયું છે અને આપણો લોટ ઉપર હોવાથી તમે જુઓ કે તળિયે બિલકુલ લોટ ચોંટેલો નથી અને શાક પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. અને કારેલું પણ એક તમને બતાવી દઉં કે આપણા કારેલા એકદમ મસ્ત બફાઈ ગયા છે. જુઓ, જોઈ શકો છો ને કે ચમચી અડતા જ કારેલાના ટુકડા થઈ જાય છે. હવે આ શાકને આપણે કડવાશ દૂર કરવા માટે 1 લેમન ક્યુબ ઉમેરશું. ફ્રેન્ડ્સ, લીંબુનો રસ કઈ રીતે સ્ટોર કરવો ને એની રીત મેં ઓલરેડી તમારી સાથે શેર કરેલી છે. અત્યારે લીંબુ ખૂબ જ મોંઘા થઈ ગયા છે, પણ આ લીંબુ જ્યારે મેં સ્ટોર કરેલા ને ત્યારે માત્ર 40 રૂપિયા કિલો લીંબુ હતા. લીંબુની સાથે આપણે 2 ચમચી જેટલો ગોળ ઉમેરી દેશું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો, પણ હેલ્થની દ્રષ્ટિએ જોઈએ તો ગોળ વધારે ઉત્તમ છે, એટલે હું બને ત્યાં સુધી ગોળનો જ ઉપયોગ કરું. ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું અને ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરી દઈશું અને બધું જ સરસ મિક્સ કરી દઈશું. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ,
ગોળ ઉમેર્યો ને એટલે ગોળનું થોડું પાણી થયેલું, એના હિસાબે આ શાક વધારે ઢીલું થઈ ગયું. જેવું આપણે જોઈએ ને એ જ કન્સિસ્ટન્સીમાં આ શાક આવી ગયું છે. અને શાકનો લુક જુઓ ફ્રેન્ડ્સ, કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલું મસ્ત આ શાક તૈયાર થઈ ગયું છે. હવે ઘરમાં નાના બાળકો પણ આ શાક ખાવાની બિલકુલ ના નહીં પાડે. એક વખત ચોક્કસ ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે આ નવી રીતે બનેલા કારેલાના શાકની રેસીપી કેવી લાગી. તો ફ્રેન્ડ્સ, જો તમને આવા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.